નમસ્કાર મિત્રો, HMS Kitchen Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। મિત્રો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સાબુદાણા અને બટેકામાંથી ફરાળી કટલેસ અને સાથે તેનો સ્વાદ 100 ગણો વધારતી એવી સ્પેશિયલ ફરાળી ગ્રીન ચટણી બનાવીશું। અને આ કટલેસની ખાસ વાત એ છે કે તે ફક્ત 10 થી 15 જ મિનિટમાં ઘરમાં રહેલી વસ્તુમાંથી બની જાય છે। અને મિત્રો તે ટેસ્ટમાં તો એટલી સરસ લાગે છે ને કે તમે તેને આ રીતે એકવાર બનાવશો તો વારંવાર બનાવો એવી ટેસ્ટી બને છે। તો જો મિત્રો તમે પણ વ્રત કે ઉપવાસમાં એકની એક ફરાળી રેસીપી ખાઈને કંટાળી ગયા હોય તો આ ફરાળી કટલેસની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી કટલેસ સ્પેશિયલ ફરાળી ગ્રીન ચટણી સાથે બનાવવાનું શરૂ કરીએ। મિત્રો ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલા બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી કટલેસ બનાવવા માટે અહીંયા આપણે 1 વાટકી જેટલા સાબુદાણા લીધેલા છે। તો હવે આપણે તેને મિક્સર જારની અંદર ઉમેરી દઈએ અને સાથે મિત્રો આપણે તેમાં લગભગ 2 થી 3 મોટી ચમચી જેટલો સામો કે જેને મુરૈયો કે પછી ઉપવાસના ચોખા પણ કહેવામાં આવે છે તે લીધેલા છે। તો હવે આપણે તેને પણ ઉમેરી દઈએ। તો હવે સાબુદાણા અને સામાને આપણે મિક્સરમાં એકદમ સારી રીતે ક્રશ કરી લઈએ। તો આપણી બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને આપણું સામા અને સાબુદાણાનો આ રીતનો સહેજ અધકચરો પાવડર બનીને તૈયાર છે। તો મિત્રો આપણે આ પાવડર સાથે કટલેસ બનાવશું એટલે તે ટેસ્ટી હોવાની સાથે સાબુદાણાનો જરા પણ કાચો સ્વાદ કટલેસમાં નહીં આવે। તો હવે આ લોટને આપણે મિક્સિંગ બાઉલની અંદર કાઢી લેવાનો છે અને હવે આપણે આ કટલેસના એકદમ સારા એવા બાઇન્ડિંગ માટે આપણે તેમાં 3 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા આ રીતે મિત્રો આપણે ખમણીની મદદથી ખમણીને ઉમેરવાના છે। તો તમે બટેટાને આ રીતે ખમણીની મદદથી ખમણીને ઉમેરશો એટલે તેનો એક સરખો માવો કટલેસમાં એડ થશે। તો હવે મિત્રો આપણે અહીંયા 4 થી 5 નંગ જેટલા કાળા મરીને ખાયણી દસ્તામાં આ રીતના અધકચરા વાટી લીધા છે અને સાથે આપણે તેમાં 1 નાની ચમચી જેટલું અધકચરું ક્રશ કરેલું જીરું પણ ઉમેરીશું। અને હવે મિત્રો આપણે તેમાં તીખાશ માટે 1 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। અને હવે આપણા કટલેસના એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું। અને આપણા કટલેસનો એકદમ સારો એવો ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ અને 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું। તો મિત્રો દળેલી ખાંડ અને લીંબુનો રસ ઉમેરવાથી આપણી આ કટલેસનો એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે। તો અહીંયા મિત્રો તમારે આ બધી સામગ્રીઓ તમારી પસંદ પ્રમાણે ઉમેરવાની, જેનાથી કટલેસ એકદમ સરસ ટેસ્ટી બને। તો હવે મિત્રો આપણે તેમાં થોડા સમારેલા કોથમીરના પાન અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે મિત્રો આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો લગભગ થોડી જ વારમાં આપણી બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈને આપણે જેમ લોટ બાંધીએ એ રીતનું આપણા મિશ્રણનું બાઇન્ડિંગ આવી ગયું છે। તો મિત્રો જો તમારું આ રીતનું બાઇન્ડિંગ ના આવતું હોય તો તમારે આ મિશ્રણમાં 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી તેને આ રીતનું પરફેક્ટ કરી લેજો। તો હવે મિત્રો આપણે કટલેસ બનાવવા માટે આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ બંને હાથની મદદથી મિત્રો આપણે આ રીતે રાઉન્ડ શેપમાં જેમ ટીકી બનાવીએ એ રીતે આપણે કટલેસને તૈયાર કરી લેવાની છે। પણ અત્યારે મિત્રો આપણે આ કટલેસ હાર્ટ શેપમાં બનાવીશું તો તેના માટે આપણે આ રીતનું હાર્ટ શેપનું મોલ્ડ લીધેલું છે। તો હવે આપણે તેમાં એકદમ સારી રીતે તેલને લગાવી લઈએ। તો હવે આપણે આ લોટમાંથી આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ તેમાં આ રીતે મિત્રો આપણે હાર્ટ શેપનું મોલ્ડ રાખીને પછી તેને પ્રેસ કરી બંને હાથની મદદથી મિત્રો આપણે આ રીતે કટલેસને તૈયાર કરી લેવાની છે। તો અહીંયા આપણે આ મિશ્રણને કટલેસના મોલ્ડમાં એકદમ સારી રીતે સેટ કરી લીધું છે। તો હવે આ રીતે આંગળીઓની મદદથી મિત્રો તમે થોડું એવું પ્રેસ કરશો એટલે તમારા મોલ્ડમાંથી કટલેસ એકદમ સરળતાથી બહાર આવી જશે। તો હવે આ કટલેસને આપણે આ રીતે હાથની મદદથી સેટ કરી લઈએ। તો મિત્રો જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ સાથે આપણી હાર્ટ શેપની કટલેસ તૈયાર થઈ ગઈ છે। તો હવે આ કટલેસને પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે આપણે બાકીની કટલેસ તૈયાર કરી લઈએ। તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણે આ જ રીતે બાકીની કટલેસને તૈયાર કરી લીધી છે અને મિત્રો આ માપથી લગભગ તમારી 14 થી 15 નંગ જેટલી કટલેસ તૈયાર થશે। તો હવે મિત્રો કટલેસને તળવા માટે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ સારી રીતે ગરમ થાય પછી મિત્રો આપણે તેમાં આ રીતે એક કટલેસને રાખી દઈએ અને અહીંયા મિત્રો તમારે આ કટલેસની સાઈડ શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ તમારી કટલેસ નીચેની સાઈડથી થોડી તળાઈ જાય ત્યારબાદ આ રીતે જારાની મદદથી કટલેસની સાઈડ ચેન્જ કરતા જઈ તેને બંને બાજુ સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને તળી લેવાની છે। અને અહીંયા મિત્રો તમારે આ કટલેસને ખાસ મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાની છે। તો આપણી કટલેસને તળાતા 8 થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણી કટલેસ એકદમ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે। તો હવે કટલેસને આપણે જારામાં લઈ લઈએ અને તેમાં રહેલું બધું જ એક્સ્ટ્રા તેલ નિતારી પછી આપણે કટલેસને પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે આપણે બાકીની કટલેસને તળી લઈએ।
તો હવે મિત્રો આપણે આ કટલેસનો સ્વાદ 100 ગણો વધારતી આપણે સ્પેશિયલ ફરાળી ગ્રીન ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિત્રો આપણે એક મિક્સર જાર લઈએ અને હવે આ મિક્સર જારની અંદર આપણે 1 વાટકી જેટલા સમારેલા કોથમીરના પાન ઉમેરીશું. તો હવે આપણે આ ચટણીની એકદમ સારી એવી થિકનેસ માટે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું. તો મિત્રો તમે તેની જગ્યાએ ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા નારિયેળનું છીણ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે આ ચટણીમાં તીખાશ માટે 1 થી 2 નંગ જેટલા સમારેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. તો અહીંયા મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. તો હવે આપણે તેની અંદર 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને આપણી ચટણીનો એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે તેમાં 1 મોટી ચમચી જેટલી ખાંડ અને 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. અને હવે મિત્રો આપણી આ ચટણીનું ટેક્સચર અને સ્વાદ એકદમ સરસ આવે તેના માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલું દહીં ઉમેરીશું. અને આપણી આ ચટણી પીસાયા પછી પણ તેનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે આપણે તેમાં 2 થી 3 મોટી ચમચી જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો મિત્રો આપણી બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી સ્પેશિયલ ફરાળી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. અને મિત્રો તમે આ ચટણીને કોઈ પણ ફરાળી રેસીપી સાથે સર્વ કરી શકો છો, તે એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા મિત્રો આપણી બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી કટલેસ બનીને તૈયાર છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને તેને બનાવેલી સ્પેશિયલ ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ. અને મિત્રો આપણી આ કટલેસના ક્રિસ્પી અવાજ પરથી તમને ખ્યાલ આવતો હશે કે આપણી કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો જો મિત્રો તમે પણ વ્રત કે ઉપવાસમાં એકની એક ફરાળી રેસીપી ખાઈને કંટાળી ગયા હોય તો આ ફરાળી કટલેસની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો, જેથી આવી જ બીજી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. અને મિત્રો તમને આ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી ફરાળી કટલેસની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.